આપનું સ્વાગત કરું છું. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર પર. દમણ પાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી માટે ભાજપે વ્હીપ જારી કર્યું. બે ઉમેદવારોએ નામાંકન ફોર્મ ભરી કલેક્ટરને સુપ્રત કર્યું. શાકભાજીના ભાવો આસમાને વધી રહ્યા છે ત્યારે ધરમપુરના ખેડૂતોને યોગ્ય વળતર ન મળતા મુશ્કેલીમાં મુકાવાનો વરાવ્યો. બાલદામાં કોટેશ્વર મહાદેવ મંદિરમાં ભગવાનના આભૂષણોની ચોરી. ઝુમર મંગળસૂત્ર બાટલા સહિત ચોરી કરી તસ્કરો ફરાર. ઉમરગામમાં પાલિકાની ગટરમાં 4 વર્ષનું બાળક પડી જતા તેનું મોત નિપજ્યું. કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાની બેદરકારી થઈ હોવાનો પરિવારજનોનો આક્ષેપ. હવે સમાચારો વિગતવારથી. દમણ ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાના પ્રમુખ તેમજ ઉપપ્રમુખની વરણી માટે ભાજપે વ્હીપ જારી કર્યું હતું, જેમાં સોનલ પટેલ અને આશિષ ટંડેલ દ્વારા નામાંકન ફોર્મ ભરીને કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યું હતું. સંઘ પ્રદેશ દમણ ભારતીય જનતા પાર્ટી દમણ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી માટે ભાજપે વ્હીપ જારી કર્યું હતું. સોનલ ઈશ્વર પટેલ અધ્યક્ષ અને આશિષ ટંડેલે ઉપાધ્યક્ષ પદ માટે નામાંકન ફોર્મ ભર્યું હતું. બંને ઉમેદવારોએ ભાજપના કાઉન્સિલર સાથે મળીને નામાંકન કલેક્ટરને સુપ્રત કર્યું હતું. નોંધનીય છે કે નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી છે, એટલે સોનલ પટેલ અને આશિષ ટંડેલનું અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ બનવું તય છે. દમણ નગરપાલિકામાં કાનૂન પણ લાગુ કરવામાં આવેલ છે, જેના કારણે કોઈપણ ભાજપના મેન્ડેટથી જીતેલા કાઉન્સિલર ભાજપના વ્હીપ વિરુદ્ધ જઈ શકે નહીં. ત્યારે 30 નવેમ્બરે સોનલબેનનું અધ્યક્ષ પદ પર ચુનાવ થશે અને આશિષ ટંડેલ ઉપાધ્યક્ષ રહેશે. સોનલ પટેલ વોર્ડ નંબર 1 થી નિર્વિરોધ ચૂંટાઈ આવી હતી અને આશિષ ટંડેલ વોર્ડ નંબર 9માં અશોક કાશીના વિરુદ્ધ ચૂંટાયા હતા. और ये दोनों के सामने कोई फॉर्म नहीं आया, यानी देखा जाए तो दोनों निर्विरोध चुने गए. तो सिवा समय आज भारतीय जनता पार्टी का मेयर पद और उपमेयर पद दोनों भारतीय जनता पार्टी का निश्चित हो चुका है. उसी तरह दमन में भी हम लोगों ने आज सोनाबेन पटेल को प्रमुख पद के लिए एवं आशीष टंडेल को उप प्रमुख पद के लिए मैंडेट दिया था. और दमन में भी आज कोई फॉर्म उसके सामने आया नहीं, तो दमन में भी आज सोनाबेन निर्विरोध एज अ प्रमुख और आशीष टंडेल उप प्रमुख चुने गए. पार्टी ने जिस तरह चुनाव में महिला सशक्तिकरण जो देश का यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई मोदी का सपना था, और प्रधानमंत्री जी का यह कहना था कि महिलाएं हमारी साइलेंट वोटर है, और महिलाएं जिस तरह घर में स्वच्छ और सुरक्षा का वातावरण खड़ा करती है, इसी तरह प्रदेश और दमन नगर पालिका में भी स्वच्छता और सुरक्षा का वातावरण खड़ा रहे, इसी संकल्प को ध्यान में रखते हुए हमने इस दमन नगर पालिका में प्रमुख पद के लिए सोनल बेन को नियुक्त किया. आज पार्टी ने प्रेसिडेंट पद पे सोनल बेन को और आशीष भाई को वाइस प्रेसिडेंट पद पे जो जिम्मेदारी दी है, और मुझे आज खुशी भी हो रही है कि बहुत सालों के बाद ये साथ महिलाओं का एक मिल रहा है. मुझे भी एक टर्म मिला था, मुझे कम समय, लेकिन आज जो सोनल बेन को प्रेसिडेंट पद मिल रहा है तो महिला सशक्तिकरण को और मजबूती मिलेगी, इससे और महिलाओं आगे आएगी. पार्टी के लिए भी काम करने के लिए महिलाएँ इतनी सक्षमता से आगे बढ़ेगी, तो मुझे बहुत ही खुशी हो रही है. और वाइस प्रेसिडेंट पद पर आशीष टंडेल को यहाँ पर नियुक्ति की गई है, तो मैं आशा रखती हूँ दोनों और सभी मेरे काउंसलर, आप देख सकते हो सभी हमारे काउंसलर साथ में है, तो सभी काउंसलर मिलकर जो भी कमेटी होगी उनमें सब में सभी को पार्टिसिपेट करेंगे और अच्छे से दमन क्षेत्र का नेतृत्व करेंगे. आज भारतीय जनता पार्टी ने मुझे व्हीप देकर भारतीय जनता पार्टी की ओर से दमन नगर पालिका के लिए प्रेसिडेंटशिप का नॉमिनेशन फाइल करवाने के लिए मुझे जो व्हीप दिया है उसके लिए मैं भारतीय जनता पार्टी के पूरे नेतृत्व को धन्यवाद कहती हूँ. मैं अपनी पूरे दमन की जनता को ये भी कहना चाहती हूँ कि हमारे जो प्रधानमंत्री जी हैं उनका सपना रहा है स्त्री सशक्तिकरण का, और उसी को हम साकार करने के लिए ये निर्णय लिया गया है. और जो भी हमारे प्रदेश के काम होंगे और म्युनिसिपल काउंसिल के काम होंगे उस पर हम सारे मिलकर काम करेंगे और उस पर खरा उतरेंगे, इसका मैं आपको बाहेदारी देती हूँ. एक तरफ शाकभाजीना भावो आसमाने वधी रह्या छे, બીજી તરફ ધરમપુર અને આસપાસના ગામોમાં ખેડૂતો પાસે વેપારીઓ શાકભાજીની ખરીદી માત્ર નજીવી કિંમતે કરતા અને તેમને યોગ્ય વળતર ન મળતા ખેડૂતોની મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો હોવાની રાવ ઉઠી રહી છે. ધરમપુર અને તેની આસપાસના વિસ્તારમાં આવેલા અનેક ગામોમાં ખેડૂતો શાકભાજીની ખેતી કરી રહ્યા છે, પરંતુ શિયાળો શરૂ થતાની સાથે જ શાકભાજીના ભાવ એક તરફ બજારમાં આસમાને વધી રહ્યા છે, પરંતુ બીજી તરફ વેપારીઓ ખેડૂતો પાસે શાકભાજીની ખરીદી માત્ર નજીવી કિંમતે કરતા તેમને યોગ્ય વળતર ન મળતા આ ખેડૂતોને મુશ્કેલીમાં મૂકવાનો વારો આવ્યો છે. ધરમપુરની નજીકમાં આવેલા તામછડી, આમદા જેવા અનેક ગામોમાં છેલ્લા કેટલાક સમયથી ખેડૂતો શાકભાજીની ખેતી તરફ વળ્યા છે
અને તેમના ઉત્પાદન બાદ અહીં આગળ વેપારીઓ ઉત્પાદનની ખરીદી કરવા માટે આવી રહ્યા છે, પરંતુ 20 કિલોના શાકભાજીની સામે તેમને વળતર સ્વરૂપે નજીવી કિંમત આપવામાં આવી રહી છે. દૂધીની ખેતી કરતા ખેડૂતે જણાવ્યું કે માત્ર એક પ્લાસ્ટિકની થેલી જેમાં અંદાજિત 30 કિલો દૂધી ભરેલી હોય છે, આ પ્લાસ્ટિકની જબલા થેલીની કિંમત વેપારીઓ ક્યારેક 20 રૂપિયા તો ક્યારેક 40 રૂપિયા આપે છે. વેપારીઓ તેનું વજન કરતા નથી. તામછડીમાં ગવારસિંગની ખેતી કરતા એક ખેડૂતે જણાવ્યું કે તેમને વ્યાજે પૈસા લાવીને ખેતી કરી રહ્યા છે, પરંતુ હાલ જ્યારે તેનું ઉત્પાદન શરૂ થયું છે ત્યારે ગવારસિંગ તોડવા માટે 3 થી 4 મજૂરોને લાવવા પડે છે અને આ 4 મજૂરોને વ્યક્તિ દીઠ મજૂરી આપવી પડે છે, જેની સામે 20 કિલો ગવારસિંગની કિંમતના માત્ર 100 રૂપિયા વેપારી આપી રહ્યા છે, જેના કારણે તેમને મજૂરી પણ માથે પડી રહી છે. પોતાના સમગ્ર પરિવારનું ગુજરાન ચલાવવા માટે ખેડૂત માત્ર ખેતી પર નભતો હોય છે અને કોઈ પણ રીતે ખેતી કરી તે ઉત્તમ આવક મેળવે એવી આશા ધરાવે છે, પરંતુ તેની આશા પર ત્યારે પાણી ફરી વળે છે જ્યારે વેપારીઓ તેમના ઉત્પાદનની કિંમત તેમની આશા કરતાં ખૂબ જ નજીવી આપે છે. આમ કેટલાક ખેડૂતો પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે હાલ ઉધાર પૈસા લાવીને ખેતી કરી છે, પરંતુ ઉત્પાદનને અંતે તેમને લીધેલા ઉધારના પૈસા ચૂકવી શકે તેટલું વળતર પણ મળતું નથી. વેપારીઓ ખેડૂતો સાથે સીધો અન્યાય કરી રહ્યા હોવાની રાવ ઉઠી રહી છે. કેટલાક વેપારીઓ ખેડૂતો સુધી પહોંચે છે, પરંતુ તેમની પાસે ખરીદેલો માલનું વજન પણ કરતા નથી અને માત્ર પ્લાસ્ટિકની જબલા થેલી અને લીધેલો માલ ઉચકી જબલા થેલી દીઠ પૈસા ચૂકવતા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે, જેના કારણે નુકસાન ખેડૂતોને સહન કરવું પડી રહ્યું છે. અમે શાકભાજી કરીએ, અમે શાકભાજી કરવા માટે અલગ અલગ કરે, દૂધી કરે, કારેલા કરીએ, પછી ઢીંડોળા કરીએ, કોઈ પાપડી કરે, પણ ખેડૂત છે ને આ ખેતી કરવા માટે એના પાસે પૈસા નહીં હોય તો કોઈ પાસે ઉછીના પૈસા લઈને ખેતી કરે, પણ જ્યારે તૈયાર થાય ને વેચવા આવે ત્યારે એકદમ ભાવ વેપારીઓ ઓછા આપી જાય, કેમ કે ખેડૂત લોકોને ખબર નહીં હોય કે ભાવ કેટલો હોય ને કેટલો નહીં, એટલે જેટલા કહે તેટલા આપીને આપી જાય, એટલે કોઈ જબલાના 10 રૂપિયા ચૂકવે, કોઈ 20 કિલોના 50 રૂપિયા કે 100 રૂપિયા ચૂકવી અને જતા રહે ખેડૂતો, એટલે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડે આ બાબતે. તો આમાં કોઈ સરકારને પણ રસ્તો નીકળતો હોય ને કરી આપતો હોય તો ખેડૂતોને સારામાં સારું એવું અમને લાગે છે. મેં સિઝન પ્રમાણે જુદી જુદી ખેતી કરતા હોય ત્યારે જે અમે દૂધીની ખેતી કરેલી છે એમાં સાવ 10 રૂપિયામાં જબલું વજન કંઈ કરતા નથી જબલા પર લઈ જાય. આમ સારી રીતે ભરેલો હોય તો 32-35 કિલો સુધી જાય, સારી જબલું ભરેલો હોય તો જબલા પર લઈ જાય એટલે 10 જ રૂપિયા આપે, એ તો જબલાના જ આવતા હોય. અમારું તો મહેનત ક્યાં દૂધીને તો આમ ગણીએ તો કંઈ ને એ લોકો જબલું આપે એના જ અમે માણીએ કે આ જબલું એ લોકો ભરવા આપે એના જ આપતા હોય. ખેતીમાં તો ઘણી મુશ્કેલી પડે, એમાં તો કંઈ મળતું નથી, ઘણી બધી મુશ્કેલી વેઠીને આ બધું કરવા જઈએ પણ એમાં કંઈ પણ નથી મળતું. અમારે તો એ જ કે આટલી બધી મહેનત કરીએ તો એની સામે અમને બી આટલી મહેનતનું કંઈ ફળ મળવું જોઈએ. આમ બીજા પરથી પૈસા અમે માંગીને લાવતા હોય કે આ નીકળે પછી તમને આપી દઉં, હવે અહીંયા ભાવ નથી એટલે અમે તો દેવામાં ભેરવાતા જઈએ. ઉસીના પૈસા ખેતી સિઝને નથી મળતા એટલે એકબીજા પરથી લાવતા હોય અને પછી એ નીકળે તો એને અપાય અને નહીં નીકળે આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે તો મુશ્કેલીમાં પડી જાય. બાલદા ગામે આવેલા કોટેશ્વર મહાદેવ મંદિરમાં આજરોજ સવારે ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. ચોરોએ મહાદેવજીનો ચાંદીનો નાગ, 2 ઝુમ્મર, માતાજીનું મંગળસૂત્ર અને પાટલા સહિત અંદાજે 3 લાખની ચોરી કરી ગયા હતા. આંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઠંડીની શરૂઆત થતાં જ પારડી તાલુકામાં ચોર તસ્કરો સક્રિય બન્યા છે. બેખોફ બનેલા તસ્કરોએ ભગવાનના મંદિરને પણ છોડ્યા નથી. પારડી તાલુકાના બાલદા ગામે દેસાઈવાડ સ્થિત આવેલા કોટેશ્વર મહાદેવ મંદિરમાં શનિવારના સવારે ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. રાત્રિના ચોર તસ્કરોએ આ મંદિરને નિશાન બનાવ્યું હતું અને મંદિરના તાળા તોડી મહાદેવજીનો ચાંદીનો નાગ, 2 ઝુમ્મર, માતાજીનું મંગળસૂત્ર, પાટલા સહિત અંદાજે 3-1 લાખની ચોરી કરી હતી અને તસ્કરો ભાગી છૂટ્યા હતા. આ સાથે તસ્કરોએ મંદિરનો કબાટ અને દાનપેટી પણ તોડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તસ્કરો નિષ્ફળ થયા હતા. ચોર તસ્કરો મહાદેવજીના ચાંદીનો અડધો નાગ, જે પંચધાતુનો હોય, એ મંદિર પાછળ મૂકી ગયા હતા. આ અંગે ગામ લોકોએ પારડી પોલીસને જાણ કરતા પારડી પોલીસ સવારે ઘટનાસ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
મંદિરમાં ચોરી કરનારા ચોરોને ઝડપી પાડી તેવી ગામ લોકોએ પોલીસ સમક્ષ માંગ કરી છે। કાલે સવારે સાંજે હું 9:30 મંદિર બંધ કરવા આવી, મંદિર બંધ કરીને હું જતી રહી। પછી રોજના નિયમ પ્રમાણે અમે સવારે અમે જ ખોલીએ મંદિર, એટલે મેં સવારે આવીને 6 વાગે ખોલ્યું। અંદર જેવી આવી એવા તાળા તૂટેલા હતા, એટલે અમે જોયું, પછી અમે ગામ લોકોને જાણ કરી, પછી પોલીસને બોલાવ્યા। આ 4થી વખતનો બનાવ છે। મંદિરમાંથી માતાજીના ઘરેણા, તેમાં મંગળસૂત્ર, સોનાનું પાટલા, માતાજીનું છત્ર, ઝુમ્મર, ભગવાનના ચાંદીના ઝુમ્મર ને ચાંદીનો નાગ, આશરે 2-2.5 લાખ રૂપિયાની કિંમતની બધી વસ્તુ ચોરાઈ આ 4થી વખત થાય છે, તો પોલીસ તંત્રને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ। પેટ્રોલિંગ કરે છે પણ જલ્દી આવીને જતા રહે, 11:30-12ના ગાળામાં કોઈ વાર, 1 થી 3ના ગાળામાં કોઈ આવતું નથી, તે ટાઈમે જ આ બનાવ બનેલો હોય એવું લાગે। ગામના છોકરા 12:30 સુધી તો બેસેલો હોય। ઉમરગામ ખાતે પાલિકાની ખુલ્લી ગટરમાં 4 વર્ષનું બાળક પડી જતા તેનું મોત નિપજ્યું હતું। મૃતક બાળકના પરિવારે નગરપાલિકા અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આ ઘટના બની હોવાનો આક્ષેપ કર્યો હતો। ઉમરગામ પાલિકાના હદમાં ગાંધીવાડી આનંદનગર દેવધામ વિસ્તારમાં રહેતા બિહારી પરિવારનું 4 વર્ષનું બાળક રમતા રમતા નજીકમાં જ આવેલી પાલિકાની ગટરના ખુલ્લા ચેમ્બરમાં પડી જતા તેનું મોત નિપજ્યું હતું। ઘટનાની જાણ થતાં જ લોકોના ટોળા ઉમટી પડ્યા હતા। મૃતક બાળકના માતા પિતાના આક્રંદથી માહોલ ગમગીની બની ગયો હતો। બાળકના મોત માટે માતા પિતા સ્થાનિકોએ પાલિકા તંત્રને જવાબદાર ગણાવ્યું હતું। ઉમરગામ ગાંધીવાડી આનંદનગર દેવગામ વિસ્તારમાં ગટર બનાવવાનું કામકાજ ચાલતું હતું। દિવાળીના સમયમાં મજૂર રજા ઉપર જતા કામકાજ બંધ હતું અને ગટર ઉપર ઢાંકણ પણ લગાવવામાં આવ્યા ન હતા, જેથી આ દુર્ઘટના સર્જાઈ હતી। અગાઉ થોડા વર્ષ પહેલાં પણ પાલિકાએ ખોદેલો એક ખાડાના ઊંડા પાણીમાં બાળક પડી જવાથી તેનું મોત નિપજવાનો કરુણ બનાવ બનવા પામ્યો હતો। આ બનાવ સંદર્ભે ઉમરગામ પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે। लेकिन अभी वो अगर कोई छोटा बच्चा किधर से आके पंद्रह मिनट बाद मारो प्लग, अभी गया था उस लड़के को लकड़ी से सब लोग ऊपर थोड़ा किया, मैंने हाथ देख के खींचा था सामने, फिर उसका पेट और दबा के हम लोग देखे थे, चेक किए, फिर उसके बाद हॉस्पिटल लेके गए गवर्नमेंट। डेढ़ महीने के ऊपर हो गया सुनील भाई, डेढ़ महीने के ऊपर हो गया बोल रहा है, ढक्कन 1 से 2 दिन में सूखने में जाता है। 1 से 2 दिन 1 हफ्ता जाएगा, तू इंजीनियर है, ज्यादा से ज्यादा 1 हफ्ता जाएगा। इंजीनियर, तो आप इंजीनियर हो क्या, कितना जाएगा? अरे कम से कम ढक्कन बनाने में उसको सलिया में 1 हफ्ता लगता है। यही वही तो बोल रहा हूँ, 1 हफ्ता जाएगा, ज्यादा बोल रहा है तू, बोलता है इंजीनियर है तू, तेरे को मालूम है 1 हफ्ता कम से कम 5 दिन तो लगता है। सवाल करने का मतलब इंजीनियर हो गए हम लोग, इंजीनियर बनेंगे तो सवाल पूछने का 1-2 दिन लगता है। सवाल पूछने का मतलब इंजीनियर बनेंगे तो ही, देखो तुम्हारा अधिकार है सवाल पूछने का, लेकिन तुम जो गलत बोल रहे ना, 1-2 दिन लगता है सूखने में। चलो 1 हफ्ता लगता है ना, 1.5 महीना हो गया ऐसे, अभी यहाँ की पब्लिक बोल रही है 1.5 महीने से। क्या है थोड़ा, 1 मिनट मेरी बात सुनिए, थोड़ा लापरवाही तो आप लोग का है, लापरवाही तो है आप, अभी आप काम का प्रेसिडेंट ले रहे हो कि आप पास करवाए हो, कि मैंने काम लाया हूँ, मैंने पास करवाया, तो अभी आप ये वाले बात आ रहे तो आप बोल रहे हो कि हमारा है ही नहीं। सर मनीष राय जो भी हम लोग थोड़ी कॉन्ट्रैक्टर के ऊपर आप कार्रवाई करोगे, आप लोग केस करो, अगर जो गलत है तो उसको इसमें कार्रवाई होनी चाहिए। इंक्वायरी करने के लिए ना बोलता कोई बड़ा पदाधिकारी इंक्वायरी करने के लिए है। भाई साहब मेरी बात सुनो, जैसा मेरे को मालूम पड़ा तो मैं तुरंत आया, आप आए लेकिन गटर बना, मैं आया के लिए तुरंत, मैं ऐसा चोरी से भी घर में नहीं बैठा, बराबर मैं आया, मेरे को लगा कि ठीक है ये गलत है, बराबर है, आप लोग को जिसका बच्चा गिरा है वो जाके कायदे से कंप्लेंट करे और जो होगा वो कार्रवाई जो जो लीगल है वो हो जाए उसको। પારડી હાઈવે પર એક ટાટા ટેમ્પાનું ટાયર ફાટતા હાઈવેના 3જા ટ્રેક પર ટેમ્પો ઉભો હતો, જેના પાછળથી આવી રહેલ આઈસર ટેમ્પો ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો। આ ઘટનામાં ટેમ્પા ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો। પારડી કુરેશી હોસ્પિટલ સામે નેશનલ હાઈવેના બ્રિજ પર સુરતથી વાપી જવાના ટ્રેક પર એક ટાટા ટેમ્પો નંબર GJ06
XXX8825 ના પાછળના બે ટાયર કોઈક કારણોસર ફાટી જતા હાઈવેના ત્રીજા ટ્રેક પર ટેમ્પો અટકી પડ્યો હતો. કલાકો સુધી હાઈવેના ત્રીજા ટ્રેક પર કોઈપણ જાતના પાર્કિંગ સિગ્નલ વગર ઉભેલો હોવાથી સુરતની ભિવંડી તરફ જતા આઈસર ટેમ્પો નંબર MH04JU3323નો ચાલક ઉભેલો ટેમ્પો ભાડી શક્યો ન હતો. નજીક આવતા જ ઉભેલો ટેમ્પો હોવાનું ધ્યાનમાં આવતા અને એક કારને બચાવવા જતા આઈસર ટેમ્પો ટાટા ટેમ્પો પાછળ ધડાકેભેર ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતમાં ટેમ્પો ચાલકનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો, પરંતુ ટેમ્પાના કેબિનનો ભૂક્કો બોલાઈ ગયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઘટના સ્થળે પારડી પોલીસ મથકના ટ્રાફિક પોલીસ રમેશભાઈ તેમજ ટીમ સાથે દોડી જઈ અકસ્માત થયેલા વાહનોને સાઈડ કરવાની તજવીજ હાથ ધરી હતી. વલસાડ SABની ટીમે બાતમી આધારે દમણથી માર્શલ જીપમાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ પ્રકરણમાં પોલીસે બે ઇસમોની ધરપકડ કરીને એકને વોન્ટેડ જાહેર કર્યો છે. દમણથી એક માર્શલ જીપમાં દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવેના માર્ગે લઈ જવાઈ રહ્યો હોવાની બાતમી વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળતા પારડી વલ્લભ આશ્રમ સામે હાઈવે ઉપર વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી GJ08D7036 માર્શલ જીપ આવતા પોલીસે અટકાવી હતી. તેની તલાશી લેતા પોલીસને જીપના છતના ભાગે ચોરખાના મળી આવ્યા હતા અને આ ચોરખાનામાં દારૂની બાટલી નંગ 138 જેની કિંમત ₹69,000નો દારૂનો જથ્થો હાથ લાગતા પોલીસે કબજે લીધો હતો અને દારૂ લઈ જતા જીપમાં સવાર સહદેવસિંહ બળવંતસિંહ રાઠોડ અને અલ્પેશ દિનેશભાઈ ડાભી બંને રહે ગીર સોમનાથ ઉનાની પ્રોહિબિશનના ગુના હેઠળ અટક કરી છે. આ કેસમાં ગીર સોમનાથના હરદેવસિંહ રાઠોડ અને શૈલાની તેમજ દમણનો વિનય પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે દારૂ અને જીપ મળી 2,34,000નો મુદ્દામાલ કબજે લીધો છે. વલસાડ સિવિલ રોડ પર મોડી સાંજે દુકાનદાર અને નશામાં ધૂત ગ્રાહક સાથે ફાટેલી નોટ બાબતે રકઝક ઊભી થઈ હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. વલસાડ શહેરના સિવિલ રોડ વિસ્તારમાં ગઈકાલે મોડી સાંજે નશામાં ધૂત બનેલા એક યુવકે એક દુકાનદાર પાસે જીરું સોડાની માંગ કરી હતી અને 20 રૂપિયાની ફાટેલી નોટ દુકાનદારને આપતા બંને વચ્ચે ઘર્ષણ થયું હતું અને નશામાં ધૂત બનેલા યુવકે દુકાનદાર સાથે જીબાજોડી કરી હતી અને જે બાદ મામલો બીચકાયો હતો અને લોકો એકત્ર થઈ જતા નશામાં ધૂત આ યુવકે પોતાના કપડાં પણ ફાડી નાખી ડ્રામા કર્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. બનેલી અચાનક ઘટનાને પગલે આસપાસના લોકો હેબતાઈ ગયા હતા, કારણ કે દારૂના નશામાં આવેલો આ યુવક દુકાન ઉપર આવીને પ્રથમ જીરું સોડા અને ત્યારબાદ સોડાના બદલામાં ફાટેલી નોટ લેવાની ના પડી હતી અને જે બાદ બંને વચ્ચે રકઝક શરૂ થઈ હતી અને એવામાં ઉશ્કેરાયેલા યુવાને દુકાનદાર સાથે ઝપાઝપી કરી હતી. દુકાનદારે સામે પ્રતિકાર કરતા આ યુવક દુકાનની બહાર ઊભા રહીને પોતાના શરીર પરના તમામ કપડાં કાઢી નાખ્યા હતા અને જેને લઈને લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું અને આ ઘટનાને જોવા માટે લોકો ભેગા થયા હતા. તો આ સમગ્ર ઘટના દુકાનની નજીકમાં મૂકવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. એકત્ર થયેલા લોકોએ દારૂના નશામાં છટકા બનેલા આ યુવકને ભેગા થઈને મેથી પાક પણ આપ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સીસીટીવીમાં કેદ થયો છે અને હાલ આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. વલસાડ ખાતે લોક સેવા સુરક્ષા અને સમસ્યા નિવારણ ટ્રસ્ટ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ વલસાડની ખોડિયાર હોટલ ખાતે લોક સેવા સુરક્ષા અને સમસ્યા નિવારણ ટ્રસ્ટ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટ દ્વારા આગામી દિવસોમાં ગરીબો માટે ભૂખ્યાઓને ભોજન આપવામાં આવશે. લોકડાઉન સમયની અંદર ગરીબોને અને ભૂખ્યાઓને આ ટ્રસ્ટ દ્વારા ભોજન પહોંચાડવામાં આવતું હતું. આ ટ્રસ્ટના મુખ્ય કાર્યકર્તા ભરતભાઈ મેર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી દિવસોમાં લોકોને પડતી સમસ્યાઓનું નિવારણ આ સંસ્થા દ્વારા કરવામાં આવશે.
આ ટ્રસ્ટના પ્રમુખ ગજુભાઈ શંકરભાઈ પટેલના જણાવ્યા અનુસાર લોક સેવા સુરક્ષા અને સમસ્યા નિવારણ ટ્રસ્ટનું ઉદ્ઘાટન તારીખ 30/11/2019 રોજ કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે રક્તદાન શિબિર, વૃક્ષારોપણ, માસ્ક વિતરણ અને નિઃશુલ્ક નેત્રની તપાસ પણ કરવામાં આવશે. અમારું મુખ્ય કારણ એક NGO ટ્રસ્ટ ખોલવામાં આવેલ છે, જેનું નામ રાખવામાં આવ્યું છે લોક સેવા સુરક્ષા અને સમસ્યા નિવારણ ટ્રસ્ટ. એ રજિસ્ટર નંબર જે છે ભારત સરકારનું E/3004, એમનાથી જે પરમિશન મળવામાં, ઓલ ઇન્ડિયાનું પરમિશન અમને લાયસન્સ આપવામાં આવ્યું છે સરકાર તરફથી. હવે અમારો ઉદ્દેશ એવો છે કે દક્ષિણ ગુજરાતથી અમે વલસાડ જિલ્લામાંથી અમે 30 તારીખે ઉદ્ઘાટન કરી ને એનું કામકાજ એવું છે કે લોકોનો જે સમસ્યાઓ છે, રોજગારી છે અને દવાખાનાની પ્રોબ્લેમો છે, ઘણા રોજગારીથી માટે ખેતીવાડીનો જે છે એવા જે સરકારી યોજનાઓ છે એ લોકો સુધી પહોંચાડી અને જે કાયદે વ્યવસ્થામાં બી પ્રોબ્લેમ થતો હોય, ઘણા ઘરેલું પ્રોબ્લેમો છે એ તમામ પ્રોબ્લેમો સોલ્વ કરી અને અમે આગળ લોકો સુધી પહોંચી અને મદદ કરવા માંગીએ છીએ. પ્રોસેસ રાખ્યું છે આપણે એ આપણે ઘણો એવો NGO ચાલુ કરવાનો છે, જે મારા ભાઈ ગજુભાઈ પટેલ ને ભરતભાઈ ભરવાડ બંને અમે ભાઈ બનીને લોકસેવા, લોક સમસ્યા અને લોક નિવારણ ટ્રસ્ટ તરીકે NGO 30 તારીખનું ઉદ્ઘાટન કરવાનું છે. લોકોને સારામાં સારી મદદ મળે અમારા NGO તરફથી, કે એ લોકોને હેલ્પ મળે કે કોઈ બી સમસ્યા હોય, સરકારી હોય, સામાજિક હોય, કોઈ બી તકલીફ હોય તો અમારા NGOને કોન્ટ્રાક્ટ કરે. અમારો કોન્ટ્રાક્ટ નંબર છે 93-283-15-415. આ નંબર ઉપર ગમે ત્યારે કોલ કરે, કોઈ બી સમસ્યાનો હલ કરવા અમારું ટ્રસ્ટ અડધી રાતે ઊભું રહે છે. જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. દમણ પાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી માટે ભાજપે વ્હીપ જારી કર્યું. 2 ઉમેદવારોએ નામાંકન ફોર્મ ભરી કલેક્ટરને સુપ્રત કર્યું. શાકભાજીના ભાવો આસમાને વધી રહ્યા છે ત્યારે ધરમપુરના ખેડૂતોને યોગ્ય વળતર ન મળતા મુશ્કેલીમાં મુકાવાનો વાર આવ્યો. બાલદામાં કોટેશ્વર મહાદેવ મંદિરમાં ભગવાનના આભૂષણોની ચોરી, ઝુમર મંગળસૂત્ર બાટલા સહિત ચોરી કરી તસ્કરો ફરાર. ઉમરગામમાં પાલિકાની ગટરમાં 4 વર્ષનું બાળક પડી જતા તેનું મોત નિપજ્યું. કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાની બેદરકારી થઈ હોવાનો પરિવારજનોનો આક્ષેપ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.